હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કુકિંગ ચેનલ. તો રક્ષાબંધન આવી ગઈ છે અને ભાઈ માટે કંઈક અલગ જ મીઠાઈ બનાવવાની છે. તો આ રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ મીઠાઈ બનાવવી એકદમ ઇઝી છે. આ મીઠાઈ બનાવવામાં ગેસનો પણ ઉપયોગ નથી કરવાનો અને ખૂબ જ ઓછા સમયમાં આ મીઠાઈ રેડી થઈ જાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો સૌથી પહેલાં આપણે ઓરિયો બિસ્કિટ લઈ લેવાના છે. અત્યારે મેં જે ચોકલેટ ફ્લેવરમાં બિસ્કિટ આવે છે તે લઈ લીધા છે. અત્યારે મેં એક પેક બિસ્કિટનું લઈ લીધું છે. આ રીતે બધા બિસ્કિટને ક્રીમ સાથે જ આ રીતે કટકા કરી લેવાના છે. બધા બિસ્કિટને આ રીતે કટકા કરીને રેડી કરી લેવાનું છે. ત્યાર પછી આપણે તેને એક મિક્સર જારમાં લઈ અને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાનું છે અને આ રીતે ભૂકો રેડી કરી લેવાનો છે. હવે આપણે આ બિસ્કિટના ભૂકાને એક બાઉલમાં કાઢી લઈશું. ત્યાર પછી આપણે તેમાં 1 થી 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરવાની છે. બિસ્કિટ સ્વીટ જ હોય છે એટલે ખાંડનું પ્રમાણ તમારી રીતે સેટ કરી લેવાનું. ત્યાર પછી આપણે તેમાં 1 ચમચી જેટલો કોકો પાવડર એડ કરી દેવાનો છે. કોકો પાવડર જો તમારી પાસે અવેલેબલ હોય તો એડ કરવાનું, નહીંતર સ્કીપ કરી દેવાનું. હવે આ મિશ્રણમાં આપણે થોડું ઠંડુ દૂધ એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જે રીતે આપણે લોટ બાંધીએ તે રીતેનું રેડી કરી લેવાનું છે. આ રીતનો આપણે લોટ જેવું બંધાઈ જાય તે રીતે રેડી કરી લેવાનું છે. દૂધ આપણે સાચવીને એડ કરવાનું છે. હવે તેને સાઈડમાં રાખી દઈશું અને જે અંદર આપણે બીજું લેયર બનાવવાનું છે તેની તૈયારી કરી લઈએ. તો તે માટે મેં એક બાઉલમાં 2 થી 3 મોટી ચમચી જેટલો કાજુનો ભૂકો લઈ લીધો છે. કાજુને આ રીતે મિક્સર જારમાં પીસીને લઈ લેવાના છે. હવે આપણે તેમાં 1 થી 2 ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરી દેવાની છે. ત્યાર પછી આપણે તેમાં 2 થી 3 મોટી ચમચી જેટલું સૂકા ટોપરાનું છીણ એડ કરી દેવાનું છે. અને જો તમારી પાસે મિલ્ક પાવડર હોય તો તમે તે પણ એડ કરી શકો છો. હવે બધી વસ્તુને સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાની છે અને ત્યાર પછી આપણે તેમાં ધીરે ધીરે થોડું ઠંડુ દૂધ એડ કરીને તેનો પણ ડો બનાવીને રેડી કરી લેવાનો છે. આ રીતે અંદરનું લેયર પણ રેડી થઈ ગયું છે. તો હવે આપણે મીઠાઈ માટેનો રોલ બનાવી લઈએ. તો સૌથી પહેલાં અત્યારે મેં બટર પેપર લઈ લીધું છે. તમે જો બટર પેપર ન હોય તો કોઈ પણ પ્લાસ્ટિકની શીટ પણ લઈ શકો છો. આ રીતે હાથની મદદથી થોડાક ડોને સેટ કરી લેવાનું પહેલાં અને ત્યાર પછી બીજું બટર પેપર ઉપર રાખી અને તેને વણી લેવાનો છે. આપણે જે રીતે રોટલી વણીએ તે રીતે વણી લેવાનો છે. આ પ્રોસેસ એકદમ ઇઝી છે. હવે આપણું મીઠાઈ માટેનું આઉટર લેયર રેડી થઈ ગયું છે. હવે આપણે અંદરનું લેયર બનાવવા માટે જે આપણે કાજુનો ડો તૈયાર કર્યો તો તેને આ રીતે રોલ કરીને રાખી દેવાનો છે અને હળવા હાથે આ રીતે બટર પેપરથી રોલ કરતું જવાનું છે. આ પ્રોસેસ એકદમ ઇઝી છે. તમે કરશો તો પહેલી વારમાં જ સારી રીતે થઈ જશે. આ રીતે રોલને થોડોક ટાઈટ વાળી લેવાનો અને સારી રીતે દબાવી દેવાનો. તો જોયું ને, એકદમ ઇઝી છે ને. આ રીતે રોલ રેડી થઈ ગયો છે. હવે આપણે રોલને 10 મિનિટ માટે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દેવાનો છે. 10 મિનિટમાં જ આપણી મીઠાઈ રેડી થઈ જશે.
હવે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. રોલ આપણો એકદમ સરસ સેટ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે તેને પીસીસમાં કટ કરી લેશું. તો કોઈ પણ ધારવાળી છરી લઈને આ રીતે થોડીક થિકનેસમાં રોલને કટ કરી લેવાના છે. તો આ રીતે થોડાક થિકનેસમાં રોલને કટ કરીને રેડી કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી, એકદમ ચોકલેટી આપણા કાજુ ચોકો રોલ રેડી થઈ ગયા છે. ફક્ત 10થી 15 જ મિનિટમાં આ કાજુ ચોકો રોલ રેડી થઈ જાય છે. તો આ રેસીપીને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો સર્વ કરી લઈએ. હવે આપણે રોલને કાજુના પીસીસથી ગાર્નિશ કરી લઈશું. ફક્ત 15 મિનિટમાં રેડી થઈ જતા કાજુ ચોકો રોલ રેડી થઈ ગયા છે. તો આ રેસીપીને તમે આ રક્ષાબંધન ઉપર ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો ફરી એકવાર મળીશું નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. હેપી રક્ષાબંધન. થેન્ક યુ ફોર વોચિંગ.